નમસ્કાર દર્શક મિત્રો, હું છું કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, આજે આપણે ભાભા હોટલની અંદર જમવા માટે આવી ગયા છે. ભાભા હોટલની અંદર જમવાનું કારણ ઘણા લોકોની કોમેન્ટ આવી હતી કે તમે ટાકોલોજમાં જમવા ગયા, તો ભાભા હોટલ નજીક જ છે. તો ભાભા હોટલમાં પણ તમે જમજો. તમે અહીંયા જમવા માટે આવી ગયા છે અને તમે જે ડીશ જોવો છે, અમારા સ્પેશિયલ એક સબસ્ક્રાઈબર એમને કીધું હતું કે તમે ભાભા હોટલમાં જાજો, અને મેં એમને પ્રોમિસ આપી મેં કીધું તમારા ભાભા હોટલની અંદર જવાની પ્રોમિસ હું પૂરી કરીશ. અને સ્પેશિયલ અમે ભાભા હોટલમાં જમવા માટે આવ્યા છે. અહીંયા કઢી, દાળ, ફ્રૂટ સલાડ, બટાણા બટાકાનું શાક, મિક્સ સબ્જી છે, દાલ ફ્રાય છે અને છોલે ચણા, અને સાથે મિષ્ટાન. ગુજરાતી થાળીની અંદર સાઉથ ઇન્ડિયનની આઈટમ ઇડલી સાંભાર, પૌવાનો એન્ડ ગુજરાતી આપણા પુડલા. હવે આપણે સ્ટાર્ટ કરશું. શાક નેચરલ ટેસ્ટ છે. એ લોકોએ બહુ મસાલાનો ઉપયોગ નથી કર્યો, અને જે વટાણા બટાકાનું જે શાક બનાવ્યું છે જે આપણે ઘરે ખાતા હોય એ પ્રકારનો ટેસ્ટ છે. અને સાથે ગુજરાતી હોય એટલે તો મીઠાથી શરૂઆત કરતા હોય છે. ફ્રૂટ સલાડ હોય, સ્વીટ હોય, જેની ખાવાની મજા જ અલગ આવે. અને ગરમા ગરમ રોટલી સાથે આ મિક્સ સબ્જી. બધી મિક્સ સબ્જી નાખી છે. ગવાર છે, વટાણા છે, બધી ટોટલી જે ગુજરાતી આપણી મિક્સ સબ્જી આવે બધી મિક્સ સબ્જી છે. દાલ ફ્રાય, દાલ ફ્રાયનો પણ ટેસ્ટ કરશું આપણે. બહુ સારું કામકાજ છે અહીંયા ભાભા હોટલમાં, જેવું નામ છે. અને છેલ્લા 40 વર્ષથી આ હોટલ ચાલુ છે, જેની કિંમત છે 170 રૂપિયા એક થાળી છે. અનલિમિટેડ થાળી છે, તમે ગમે એટલા ખાઈ શકો છો. અને નાના છોકરાઓ માટે 90 રૂપિયા છે. અને તમને તો ખ્યાલ છે, વાલી છાશ વગર તો તમને મજા જ ન આવે ને ખાવાની. છાશ હોય તો ખાવાની મોજ જ આખી અલગ જ આવતી હોય છે. સાઉથ ઇન્ડિયનનો પણ ટેસ્ટ કરી લઈએ ગુજરાતીની અંદર. અહીં આવો તો વેટિંગમાં વારો આવે છે, એટલે ટાઈમ લઈને જ આવજો. અમે પણ અડધી કલાક લગીને વેટિંગમાં રહ્યા હતા, ત્યારે અમારો વારો આવ્યો છે. અને વેટિંગમાં ખાસ હોય છે અને ગુજરાતી પુડલા. સુપર ટેસ્ટ છે, બહુ મસ્ત. મને તો ખૂબ જ મજા આવી ગઈ. રેટિંગમાં આપવામાં આવશે તો 10માંથી 9. સારું કામકાજ છે. અહીંયા તમે એકવાર ચોક્કસ આવી શકો છો. તમને એડ્રેસ નીચે લખી દઈશું. અને સાથે આ સલાડ, ફ્રેમ, અને ટાઈમિંગની વાત કરીએ ને તો 11:30 વાગ્યાથી ચાલુ થઈ જાય છે. 3 વાગ્યા લગીને ચાલુ હોય છે, પછી સાંજે પણ હોય છે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયો અંદર પણ મળશું. ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. તમે આ ભાભા હોટલમાં જમવા આવ્યા હોય તો જરૂર તેમને કોમેન્ટ કરજો. અને અમારા 40,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા વિડીયો જોવો છો, અમને ખૂબ જ મજા આવે છે. શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી એન્ડ જય મોગલ.